નમસ્તે મિત્રો, હું ચંદ્રશેખર ગદાણી, એક ફોટોગ્રાફર. જીપીએસ એટલે કે ગુજરાતી ફોટોગ્રાફી શાળાના મૂળભૂત ફોટોગ્રાફી અંગેના આ વિડીયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ શ્રેણીમાં અગાઉના વિડીયોમાં આપણે ફોટોગ્રાફીના ઇતિહાસ અંગે માહિતી ટૂંકમાં મેળવી. આપણે આજના ડિજિટલ યુગમાં ફોટોગ્રાફી વિશે વાત કરીએ છીએ, તેથી આપણે વિડીયોમાં મુખ્યત્વે ડિજિટલ કેમેરાને ધ્યાનમાં રાખીને વાત કરીશું. આપણે ફોટોગ્રાફીના ઇતિહાસમાં જાણ્યું કે ફોટોગ્રાફી એ પ્રકાશ દ્વારા આલેખન કે ડ્રોઈંગને કહેવામાં આવે છે, જેને ફોટોગ્રાફીની ભાષામાં એક્સપોઝર પણ કહેવામાં આવે છે. તો આપણે આ વિડીયોમાં એક્સપોઝર વિશે જાણકારી મેળવીશું. એક્સપોઝર એ ફોટોગ્રાફીની સૌથી મૂળભૂત અને મહત્ત્વના શબ્દમાંનો એક શબ્દ છે. જેમ એક ચિત્ર બનાવવા માટે યોગ્ય પેન્સિલ દ્વારા આછા અને ઘાટા રેખાંકન કરી યોગ્ય ચિત્ર દોરવામાં આવે છે, તે જ રીતે જ્યારે કેમેરાથી આપણે ફોટો પાડીએ છીએ ત્યારે આપણે કેમેરામાં એક્સપોઝર દ્વારા પ્રકાશને નિયંત્રિત કરી ફોટોગ્રાફી કરીએ છીએ. કેમેરામાં પ્રકાશ નિયંત્રિત કરી શકાય તે માટે એક તંત્ર એટલે કે સિસ્ટમ હોય છે. તેનાથી આપણે ફોટા પાડતી વખતે કેમેરામાં એપર્ચર, શટર સ્પીડ અને ISO એમ 3 મુખ્ય ચલ ઘટકોના સંયોજન દ્વારા કેમેરામાં રહેલા ઇમેજ સેન્સર પર પડતા પ્રકાશને નિયંત્રિત કરીએ છીએ. આમ એક્સપોઝર એટલે કેમેરામાં ઇમેજ સેન્સર સુધી પહોંચતા પ્રકાશની માત્રાને નિયંત્રિત કરવાની ક્રિયા. ફોટો પાડતી વખતે કેમેરામાં ગોઠવવા પડતા આ ત્રણેય ઘટકોના મૂલ્યને એક્સપોઝર વેલ્યુ અથવા EV કહેવાય છે. તેમાં થતા ફેરફારને એક્સપોઝર સ્ટોપ તરીકે ઓળખવામાં આવે છે. કેમેરામાં ત્રણેય ઘટકોના સંયોજનોનો ઉપયોગ કરી જરૂરી પ્રકાશ ઇમેજ સેન્સર પર પાડી તેના દ્વારા સચોટ તસવીર મેળવવામાં આવે છે, જેને પ્રોપર એક્સપોઝ અથવા પરફેક્ટલી એક્સપોઝ તસવીર કહે છે અથવા ઇમેજ કહે છે. જો આ સંયોજનમાં જરૂરથી વધારે પ્રકાશ ઇમેજ સેન્સર પર પડે તો પરિણામે મળતી તસવીર તેજસ્વી અથવા બ્રાઇટ હોય છે. તો આવી તસવીરને ઓવર એક્સપોઝ તસવીર કહે છે. અને જો આ સંયોજન દ્વારા જરૂરથી ઓછો પ્રકાશ ઇમેજ સેન્સર પર પડે તો પરિણામે મળતી તસવીર શ્યામ અથવા ડાર્ક હોય છે. તો આવી તસવીરને અંડર એક્સપોઝ તસવીર કહે છે. હવે ઇમેજના એક્સપોઝર વેલ્યુ પરથી જે તે ઇમેજ કેટલા સ્ટોપ, અંડર કે ઓવર છે તે જાણવામાં મદદ મળે છે. તો હવે આપણે એક્સપોઝરના મુખ્ય 3 ઘટકો વિશે ટૂંકમાં જાણીશું. એક્સપોઝરના આ ત્રણેય ઘટકો વિશે વિસ્તૃત માહિતી અલગ અલગ વિડીયો દ્વારા જાણીશું. હવે ઘટક 1 એપર્ચર. એપર્ચર એટલે છિદ્ર અથવા કાણું. એ કેમેરાની રચનામાં એક એડજસ્ટેબલ લેન્સનું ઓપનિંગ છે. એપર્ચર કેમેરામાં પોતાના કદ દ્વારા પ્રકાશની માત્રાને નિયંત્રિત કરે છે. એપર્ચર એ માનવ આંખની કીકીની જેમ કાર્ય કરે છે. આ કારણસર એપર્ચરને આઇરિસ તરીકે પણ ઓળખાય છે. જેમ આંખની કીકી જ્યારે પ્રકાશ ઓછો હોય ત્યારે વિસ્તરે છે અને તેજસ્વી પ્રકાશમાં સાંકડી થાય છે, તે જ રીતે એપર્ચરનું સેટિંગ ઓછા પ્રકાશમાં મોટા કદનું અને વધુ પ્રકાશમાં નાના કદનું એપર્ચર રાખવામાં આવે છે. એપર્ચરના સેટિંગને F નંબરથી ઓળખવામાં આવે છે, જેને એફ સ્ટોપ પણ કહેવાય છે. F નંબર જેટલો નાનો તેટલું છિદ્ર પહોળું અને F નંબર જેટલો મોટો તેટલું છિદ્ર નાનું અથવા સાંકડું. એટલે કે F22 એ નાનું એપર્ચર ખુલશે તેમ સૂચવે છે, જે સીમિત પ્રકાશને લેન્સ દ્વારા ઇમેજ સેન્સર પર આવવા દેશે. જ્યારે F2 એ પહોળું એપર્ચર ખુલશે એમ સૂચવે છે અને તે વધુ પ્રકાશને લેન્સ દ્વારા ઇમેજ સેન્સર સુધી આવવા દેશે. આમ એપર્ચરના કદ દ્વારા પ્રકાશ નિયંત્રિત થાય છે. એપર્ચરની વેલ્યુ કેમેરામાં ઇમેજમાં બતાવ્યા પ્રમાણે દર્શાવવામાં આવે છે. દ્રશ્યમાની વિષય વસ્તુને એટલે કે સબ્જેક્ટને જુદું તારવવા માટે એપર્ચર ખૂબ મહત્ત્વનું કાર્ય કરે છે. F નંબર જેટલો નાનો તેટલું દ્રશ્યમાં ફોકસ અથવા સ્પષ્ટ કરેલ
સબ્જેક્ટની આગળ અને પાછળનું ચિત્ર ઝાંખું હોય છે, તેથી સબ્જેક્ટ જુદું તરી આવે છે અને F નંબર જેટલો મોટો તેટલું દ્રશ્યમાં ફોકસ કરેલ સબ્જેક્ટની આગળ અને પાછળનું ચિત્ર પણ પ્રમાણમાં સ્પષ્ટ હોય છે. દ્રશ્યમાં ફોકસ કરેલ સબ્જેક્ટની આગળ અને પાછળનો કેટલો વિસ્તાર ફોકસ રહેશે તે એપર્ચરની વેલ્યુ દ્વારા નક્કી થાય છે. આ વસ્તુને ફોટોગ્રાફીની ભાષામાં ડેપ્થ ઓફ ફિલ્ડ કહે છે. આમ ચિત્રના વિષયની જરૂરિયાત પ્રમાણે એપર્ચરનો ઉપયોગ કરી પ્રકાશને નિયંત્રિત કરવામાં આવે છે. હવે બીજો ઘટક છે શટર સ્પીડ. શટર સ્પીડ એ કેમેરાનું શટર કેટલો સમય ખુલ્લું રહેશે તે દર્શાવે છે. શટર એટલે બારણું, આપણે સૌ જાણીએ છીએ. અને પ્રકાશ કેટલો લાંબો સમય કેમેરાના ઇમેજ સેન્સર પર પડશે તે નક્કી કરવામાં મદદ કરે છે. ટૂંકમાં શટર સ્પીડ એ એક્સપોઝરની લંબાઈ છે. આધુનિક કેમેરામાં શટર સ્પીડની વેલ્યુ સેકન્ડ અથવા સેકન્ડના ભાગમાં માપવામાં આવે છે. ચિત્રની જરૂરિયાત પ્રમાણે પ્રકાશની પરિસ્થિતિને અનુલક્ષીને તેનું માપ બદલાતું રહે છે. જો પ્રકાશ ઓછો હોય તો ધીમું શટર સ્પીડ અને જો વધારે પ્રકાશ હોય તો ઝડપી શટર સ્પીડ રાખવામાં આવે છે. આમ શટર સ્પીડની લંબાઈ દ્વારા પ્રકાશને નિયંત્રિત કરવામાં આવે છે. શટર સ્પીડનો ઉપયોગ દ્રશ્યમાની વસ્તુને સ્થિર અથવા ગતિમાન બતાવવા માટે પણ ખૂબ અગત્યનો છે. શટર સ્પીડની વેલ્યુ મુખ્યત્વે કેમેરામાં ઇમેજમાં બતાવ્યા પ્રમાણે દર્શાવવામાં આવે છે. સામાન્ય માણસ માટે 1 સેકન્ડના 30મા ભાગ કે તેથી ઓછી શટર સ્પીડે જો ફોટો લેવામાં આવે તો કેમેરો અથવા સબ્જેક્ટ હલી જવાને લીધે ઇમેજ અથવા સબ્જેક્ટ બ્લર થઈ જાય છે. અને તેથી ઉલટું 1 સેકન્ડના 1000મા ભાગ કે તેથી વધુ શટર સ્પીડે જો ફોટો લેવામાં આવે તો ગતિમાન વસ્તુ પણ સ્થિર લાગે છે. આમ ચિત્રના વિષય પ્રમાણે શટર સ્પીડનો ઉપયોગ કરી પ્રકાશને નિયંત્રિત કરવામાં આવે છે. હવે ત્રીજો ઘટક છે ISO. ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન એક સંસ્થા છે જે તમામ વિવિધ પ્રકારના માપ માટે આંતરરાષ્ટ્રીય ધોરણ નક્કી કરે છે. આ સંસ્થાના માપદંડ પ્રમાણે કેમેરાના સંદર્ભમાં ISO એ ઇમેજ સેન્સરની પ્રકાશ પ્રત્યેની સંવેદનશીલતા સૂચવે છે. કેમેરામાં ISOની વેલ્યુ મુખ્યત્વે ઇમેજમાં બતાવ્યા પ્રમાણે દર્શાવેલ હોય છે. નીચી ISO વેલ્યુ ઇમેજ સેન્સરની પ્રકાશ પ્રત્યેની ઓછી સંવેદનશીલતા સૂચવે છે અને ઊંચી ISO વેલ્યુ ઇમેજ સેન્સરની પ્રકાશ પ્રત્યેની વધુ સંવેદનશીલતા સૂચવે છે. આમ ISOની વેલ્યુથી ઇમેજ સેન્સરની પ્રકાશ પ્રત્યેની સંવેદનશીલતા નક્કી કરી પ્રકાશ નિયંત્રિત થાય છે. ISOનું સેટિંગ ઓછા પ્રકાશમાં વધુ અને વધુ પ્રકાશમાં ઓછો ISO રાખવામાં આવે છે. એક્સપોઝરમાં ISOનો ઉપયોગ યોગ્ય રીતે કરવો જરૂરી છે. કેમ કે ઓછા પ્રકાશમાં વધુ ISO રાખવાથી ઇમેજમાં દાણા અથવા નોઇઝ જોવા મળે છે. આ કારણે ઊંચો ISO ઇમેજના વિષયની જરૂરિયાત પર જ વાપરવો જોઈએ. આમ આ ત્રણેય ઘટકોના સંયોજન દ્વારા યોગ્ય પ્રકાશ નિયંત્રિત કરી ફોટો એક્સપોઝ કરવામાં આવે છે. એપર્ચર, શટર સ્પીડ અને ISO આ ત્રણેય ઘટકો કેમેરા દ્વારા પ્રકાશની માત્રાને નિયંત્રિત કરવા માટે એકસાથે કઈ રીતે કાર્ય કરે છે તે એક્સપોઝર ત્રિકોણ દ્વારા સરળતાથી સમજી શકાય છે. એક્સપોઝર ત્રિકોણ વિશે આપણે એક અલગ વિડીયો દ્વારા જાણકારી મેળવીશું. ડિજિટલ કેમેરામાં એક્સપોઝર વેલ્યુમાં 1/3 સ્ટોપ સુધી ફેરફાર કરી ફોટો પાડી શકાય છે, જે કેમેરામાં દર્શાવેલ એક્સપોઝર મીટર દ્વારા જાણી શકાય છે. કેમેરામાં આવેલ એક્સપોઝર મીટર એટલે શું, તે કઈ રીતે કામ કરે છે તે એક અલગ વિડીયો દ્વારા જાણીશું. તદુપરાંત ડિજિટલ કેમેરામાં આવેલ LCD સ્ક્રીન પર પાડેલા ફોટાનું પૂર્વાવલોકન એટલે કે પ્રિવ્યૂમાં દર્શાવેલ હિસ્ટોગ્રામ દ્વારા પણ એક્સપોઝર વિશે જાણી શકાય છે. હિસ્ટોગ્રામ એ
એક્સપોઝરની આલેખીય રજૂઆત બતાવે છે. આજે કોમ્પ્યુટરમાં અલગ અલગ એપ્લિકેશન દ્વારા ઇમેજનું પોસ્ટ પ્રોસેસિંગ કરી એક્સપોઝરને એડજસ્ટ કરી યોગ્ય તસવીર મેળવી શકાય છે. મિત્રો, ખાસ જણાવવાનું, 1-2 સ્ટોપ અંડર એક્સપોઝ ઇમેજને પોસ્ટ પ્રોસેસિંગ દ્વારા એડિટ કરી યોગ્ય ઇમેજ મેળવી શકાય છે, પરંતુ જો 1-2 સ્ટોપ ઓવર એક્સપોઝ ઇમેજ હોય તો તેને પોસ્ટ પ્રોસેસિંગ દ્વારા એડિટ કરી યોગ્ય ઇમેજ મેળવવી ખૂબ કઠિન છે. માત્ર ખૂબ જ પ્રેક્ટિસ અને અનુભવ દ્વારા જ યોગ્ય એક્સપોઝર મેળવવાની આવડતમાં ઝડપ આવે છે અને આ આવડત આ ક્ષેત્રમાં તમને ઝડપથી સફળ બનાવવામાં મદદરૂપ થાય છે. મિત્રો, સારો ફોટોગ્રાફ મેળવવા માટે એક્સપોઝર એ માત્ર એક ઘટક છે. એટલે કે સારો ફોટોગ્રાફ મેળવવા માટે એક્સપોઝર સાથે સારું કમ્પોઝિશન અને સારો એંગલ પણ હોવો જરૂરી છે. તો હવે પછીના વિડીયોમાં આપણે ફોટોગ્રાફીમાં કમ્પોઝિશન અને એંગલ વિશે જાણીશું અને ત્યારબાદ આપણે એક્સપોઝર ત્રિકોણ વિશે પણ જાણીશું. મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવશો. આપને જીપીએસના વિડીયોમાં રસ પડે અને મને આગળ બીજા વિડીયો બનાવવામાં વધુ રસ પડે, તે માટે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવું તો બને જ છે. તો આ વિડીયો શ્રેણીના નવા વિડીયોમાં મળીશું. નમસ્કાર.